नमस्कार विद्यार्थी मित्रों, तरबार आंकड़ाशास्त्र भाग एक चैप्टर एक सुजगाग्नि अंदर अपने स्वाध्याय एक नो सेक्शन डी विभाग चली रहा है। दोस्तों गईकाल सुधी में अपने सेक्शन से ना थोड़ा दाखला सेक्शन डी ना बे त्रण दाखला ले अने काम पूर्ण करेलू। आज आप यहाँ से थोड़ा आगे बढ़िए तो सेक्शन डी नी अंदर गई काले अपने अचल आधारित सूचकांक पर थी पारंपरिक आधारित सूचकांक में परिवर्तन जो दाखला नंबर 9 अपने लीधेलो पेज नंबर 51 पर आज दाखला नंबर 10 थी आगे होती है। तो दाखला नंबर 10 नी अभी रकम आपने आपेली छे नीचे आपेल पारंपरिक आधारे मेळवेल सूचकांक पर थी अचल आधारना सूचकांक मेळवो। दोस्तों दाखला नंबर 10 छे पारंपरिक आधारित सूचकांक ने अचल आधारित सूचकांक में परंपरित आधारित सूचकांक अपने रकम आपेलो एना पर अपने अचल आधारित सूचकांक मेळवानुं छे। पहेलुं खातुं छे वर्ष, बीजुं खातुं छे सूचकांक, वर्षनी अंदर 2011, 2012, 2013, 2014 सूचकांक 120, 90, 140, 125 आ सूचकांक आपने आपेलो छे। दोस्तों अहीं स्पष्ट सूचना आपने आपेली छे परंपरित आधारित सूचकांक परथी अचल आधारित सूचकांक मेळवो, एटले के परंपरित आधारित नो अचल आधारित सूचकांक में आपणे परिवर्तन करवुं छे। तो आमां आपणे सूत्र आवडतो होवुं जोईए, सूत्र आपणे अगाउ बतावेलुं छे ध्यान आपजो। अचल आधारित सूचकांक बराबर चालू वर्षनो परंपरित सूचकांक गुणिया अगाउना वर्षनो अचल आधारित सूचकांक जो તમે પરંપરિક પરથી અચળનું પરિવર્તન કરતા હોય અને દાખલાની રકમમાં જો તમને સૂચના આપેલી નથી કે આધાર વર્ષ 2011 કે 2012 એની કોઈ સૂચના નથી ત્યારે પ્રથમ વર્ષનો જે સૂચકાંક છે એને એમના મૂકી દેવો, આધાર વર્ષની કોઈ સૂચના આપેલી નથી ત્યારે બીજા વર્ષ માટે 2012 માટે પ્રથમ વર્ષનો સૂચકાંક 90 ગુણ્યા એના અગાઉના વર્ષનો અચળ આધારિત સૂચકાંક 120 છેદમાં 100 આમાં દરેક વર્ષનો સૂચકાંક આપણે શોધી અને મેળવવો પડે 90 ગુણ્યા 120 ભાગ્યા 100 140 ગુણ્યા 108
अचल आधारित सूचकांक परंपरित आधारित सूचकांक अचल आधारित सूचकांक में परिवर्तन प्राप्त થાય છે। दोस्तों याद रखो આ રીતે આપણે દાખલા ગણી શકીએ છીએ। ત્યારબાદ એના પછીના દાખલાની વાત કરીએ તો દાખલા નંબર 11 સીધો પરંપરિત આધારિત સૂચકાંક મેળવો। દોસ્તો પરંપરિત આધારિત સૂચકાંક સ્વાધ્યાય 1.1 ની અંદર અગાઉ આપણે શીખી ગયા છીએ એ જ મેથડથી આપણે ગણવાનો છે। दाखला नंबर 6 पद्धति नाम परंपरे आधारित सूचक પરંપરિત આધારિત સૂચકાંક મેળવવા માટે પહેલું ખાનું આપણને વર્ષ, બીજું ખાનું ભાવ રૂપિયામાં, વર્ષની અંદર 2009, 2010, 2011, 2012, 2013 અને 2014 સુધીના વર્ષ આપેલા છે 40, 45, 48, 55, 60 અને 70 ભાવ પ્રથમ રૂપિયામાં આપણને આપેલું છે। દોસ્તો પરંપરિત આધારિત સૂચકાંક અચલનું પરંપરિત માર્ગ પરંપરિતનું અચળમાં પરિવર્તન માંગેલું નથી, સીધું આપણને કીધું છે પરંપરિત આધારિત સૂચકાંક મેળવો। દાખલામાં જ્યારે પરંપરિત આધારિત સૂચકાંક મેળવવાનું કીધું હોય ત્યારે એનું સૂત્ર પરંપરિત સૂચકાંક બરાબર ચાલુ વર્ષનો ભાવ, અહીંયા ચલ કિંમતમાં આપણને ભાવ આપ્યો છે, છેદમાં અગાઉના વર્ષનો ભાવ ગુણ્યા 100। આ સૂત્ર અચળ આધારિત સૂચકાંક આપણું સૂત્ર કા ચાલુ વર્ષનો ભાવ છે માં 18 વર્ષનો ભાવ, પરંપરિત આધારિત સૂચકાંક છે એટલે ચાલુ વર્ષનો ભાવ છે માં અગાઉના વર્ષનો ભાવ ગુણ્યા 100। આપણે આ દાખલાની રકમમાં મૂકીશું। દોસ્તો પ્રથમ વર્ષ માટે આપણને કઈ સૂચના ન આપી હોય ત્યારે પરંપરિતમાં આપણે પ્રથમ વર્ષનો સૂચકાંક 100 રૂપિયા લઈ છે, બીજા વર્ષ માટે ચાલુ વર્ષનો ભાવ 45 છેદમાં અગાઉના વર્ષનો ભાવ 40 ગુણ્યા 100, ચાલુ વર્ષનો ભાવ 48 છેદમાં 45 ગુણ્યા 100, ચાલુ વર્ષનો ભાવ 55 છેદમાં 48 ગુણ્યા 100,
साठ छेद में पंचावन गुणिया सौ अने लास्ट में सित्तेर छेद में साठ गुणिया सौ कैलसियम की मदद से पिस्तालीस भागिया चालीस गुणिया सौ एक सौ बारह पॉइंट पांच अड़तालीस भागिया पिस्तालीस गुणिया सौ एक सौ छ पॉइंट छसठ छसठ छः पांच थी वधारे छे सड़सठ करी शकीए पंचावन भाग्या अड़तालीस गुणिया सौ एक सौ चौदह पॉइंट अठावन साठ भाग्या पंचावन गुणिया सौ एक सौ नौ पॉइंट जीरो नौ सित्तेर भाग्या साठ गुणिया सौ एक सौ सोलह पॉइंट सड़सठ। दोस्तों आपको मैं परंपरित आधारित सूचना मांगेलो तो जे आपने अगाउ पण स्वाध्याय 1.1 ની અંદર પરંપરિત આધારિત સૂચકાંક ગણેલા આ રીતે આપણે એના દાખલા ગણી શકીએ છીએ। આગળ વાત કરીએ એના પછીનો દાખલો 12મો દાખલો दाखला नंबर बार ने रकम आगे आपी है औद्योगिक कामदार ना जीवन निर्वाहनी वस्तुओं ना समूना सूचकांक अने भार अंगेनी वर्ष 2015 ना अप्रैल मासनी आपेली माहिती पर थी जीवन निर्वाह खर्च नो सूचकांक शोधो। दोस्तों अहींया समूह आप्यो छे सूचकांक एटले आय आपेलो छे અને ભાર એટલે ડબલ્યુ આપેલું છે આઈ ડબલ્યુ ભાર આપણને આપેલો છે તો કમ્પલસરી ભારિત પદ્ધતિથી જ આપણે દાખલો ગણી શકીએ એટલે આપણે ભારિત પદ્ધતિથી આ દાખલો ગણીએ। पहले खान आपने समूह आप बीजू खान आपने सूचना आय आप तीजू खान बार अथवा महत्व एट डबल्यू आप लास्ट खान आप आई डबल्यू शोधी और भारी सूचना જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક આપણે મેળવીએ। તો દોસ્તો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક પહેલું જ ખાનું આપણને સમૂહ આપેલો હોય બીજું ખાનું સૂચકાંક જેને આય વડે દર્શાવીએ અને ત્રીજું ખાનું આપણને ભાર આપેલું જેને આપણે ડબલ્યુ વડે દર્શાવીએ। સૌની અંદર એ બી સી ડી ઈ અને એફ સૂચકાંકની અંદર બસો સુડતાલીસ એકસો સડસઠ બસો ઓગણસાઠ एक सौ छन्नो बसो बार अने बसो तेपन सूचकांक आपने आपेलो छे बसो सुडतालीस एक सौ सड़सठ बसो ओगणसाठ एक सौ छन्नो बसो बार अने बसो तेपन भार आपने आपेलो छे चुम्मालीस वीस सोळ छ दस अने चार
44 4144 156 एक सिग्मा आई डब्ल्यू नो सवाल करीश 44 + 20 + 16 + 6 + 10 + 4 सिग्मा डब्ल्यू 100 10,868 + 3,340 4,144 1,176 જીવન નિર્વાહનો સૂચક પદ્ધતિ મુજબ સિગ્મા આઈ ડબલ્યુ છેદમાં સિગ્મા ડબલ્યુ સિગ્મા આઈ ડબલ્યુ પ્રાપ્ત થયું 22,660 છેદમાં સિગ્મા ડબલ્યુ 100 226.6 આપણને બારી સૂચના પ્રાપ્ત થાય છે દોસ્તો અર્થઘટન માંગેલું નથી પણ જો માંગેલું હોય તો આપણે એનું અર્થઘટન આ રીતે કરી શકીએ છીએ આ 18 વર્ષની સરખામણી ચાલુ વર્ષના જીવન નિર્વાહ ખર્ચમાં થતો વધારો 126.6 - 100 126.6% વધારો દર્શાવી શકીએ જો આપણને અર્થઘટન માંગેલું હોય તો માંગ્યું નથી પણ મેં તમને વધારાનું ગણી દીધું દાખલા નંબર 12 આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ ત્યારબાદ આપણે દાખલા નંબર 13 તરફ જઈએ પેજ નંબર 51 પર 13 અને 14 આ સેક્શનના બે દાખલા બાકી છે દોસ્તો એ પહેલા પૂર્ણ કરીએ અને ત્યારબાદ આપણે આગળ વધીએ અને
अपने सिग्मा पी वन क्यू वन जैम सिग्मा पी जीरो क्यू वन बराबर त्रण जैम बे हो तो लास्टर पासे किसना सूचकांक शोधो पहला सूचकांक आयल बीजो सूचकांक आई टी और त्रीजो सूचकांक आई एफ लास्ट पेयर पासे किसना सूचकांक अपने शोधवाना किया है। दोस्तों पहला तो आपने एक खबर पढ़ी जो यहाँ की जैम छे यहाँ की एन छे मलाई जाओ तो सिग्मा पी वन क्यू जीरो छेद मा सिग्मा पी जीरो क्यू जीरो बराबर पांच जेम फ्रॉम तथा सिग्मा पी वन क्यू वन छेद मा सिग्मा पी जीरो क्यू वन बराबर त्रणना छेद मा बे थाय। हवे मात्र आपणे सूत्र गोठववाना छे तो पहलू सूत्र जे आपणो लास्ट टाइम आई एफ सिग्मा पी वन क्यू जीरो सिग्मा पी जीरो क्यू जीरो गुणिया सौ। दोस्तों आयल ना सूत्र पर आयल लास्ट पेन नो सूत्र पी वन क्यू जीरो छेद मा पी जीरो क्यू जीरो अपने रकम मा पे हो जे पांच ना छेद मा त्रण गुणिया सौ तो लास्ट पेन नो सूचकांक अपने प्राप्त थाय पांच गुणिया सौ एटले पांच सौ भाग्या त्रण एक सौ छसठ पॉइंट सड़सठ पांच अथवा पांच थी वधारे छे एक अंक आपणे ઉમેરીને લખી શકીએ છીએ। ત્યારબાદ પાસેનું સૂત્ર એ સિગ્મા p1 q1 સિગ્મા p0 q1 ગુણ્યા 100 આ p બરાબર p1 q1 p0 q1 આપણે રકમ આપેલું છે ત્રણ ના છેદમાં 2 ગુણ્યા 100 તો 300 ભાગ્યા 2 150 आई पी नो सूत्र हवे आई एफ फिसर नो सूचकांक आई एल गुणिया आई पी आई एफ बराबर लास्ट पे नो सूचकांक एक सौ छसठ पॉइंट सड़सठ अने पासे नो सूचकांक एक सौ पचास एक सौ छसठ पॉइंट सड़सठ गुणिया एक सौ पचास पच्चीस हजार पॉइंट पांच अने एनु आपणे रूट काढीए तो एक सौ अठावन पॉइंट अगियार अने पांच छे एटले आपणे बार लखी शकीए। तो आ रीते लास्ट पेर पासे अने फिसलना सूचकांक प्राप्त थाय। तो दोस्तों आपणे साथे साथे दाखला नंबर चौदह पण लई लईए जे अने जेवो एकदम नानो छे चार तो फिसलनो सूचकांक आईएफ बराबर 150 होय तो पासेनो सूचकांक शोधो आईपी शोधवानो छे आपणे। दोस्तों लास्ट पेर अने पासेना सूचकांकनो गुणोत्तर आपणे आव्यो छे 4.5 फिसलनो सूचकांक 150 आव्यो छे एना परथी आपणे पासेनो सूचकांक प्राप्त करवो छे। सौप्रथम જ્યાં જેમ છે ત્યાં કેને છેદમાં લઈએ તો આયલના છેદમાં આઈપી બરાબર ચારના છેદમાં પાંચ બરાબર એક્સ રેખા ગુણોત્તરના નિયમ પરથી આયએલ છેદમાં આઈપી બરાબર ચાર જેમ પાંચ ચારના છેદમાં પાંચ બરાબર એક્સ રેખા આનો અર્થ એવો થાય ચારના છેદમાં જાય આઈપી આઈ લઈ જાઓ આઈપીના છેદમાં પાંચ થાય સીધું આપણે લઈએ તો આયએલ બરાબર ચાર એક્સ થાય અને IP બરાબર 5x મળે ગુણોત્તરના નિયમ મુજબ। દોસ્તો આપણે IF નો સૂત્ર લઈએ તો ફિસર નો સૂત્ર એ વર્ગમૂળમાં IL ગુણ્યા IP
આયાફની જગ્યાએ આપણે એની કિંમત મૂકી દઈએ 150 વર્ગમૂળમાં આય એટલે 4x ગુણ્યા 5x 150 આ બાજુથી વર્ગમૂળ દૂર કરીએ તો આ બાજુ વર્ગ લાગે 5 × 20x² 150 ગુણ્યા 150 અને એના છેદમાં 20 એટલે આપણને x વર્ગ છૂટો પડે તો 150 ગુણ્યા 150 ભાગ્યા 20 1125 બરાબર x વર્ગ એનું વર્ગમૂળ કાઢીએ તો 33.54 આપણને x પ્રાપ્ત થાય 1125 નો વર્ગમૂળ કાઢીએ તો 33.54 આપણે દોસ્તો અહીંયા IP શોધવાનું કીધું છે IP બરાબર આપણું હતું 5x IP બરાબર 5m ના x ની જગ્યાએ આપણે એની કિંમત મૂકી દઈએ 33.54 તો IP બરાબર 33.54 ગુણ્યા 5 167.7 આ મેળો આપણને આઈપી 65 સૂચકાંક જો દાખલાની રકમમાં આયલ માંગ્યો હોત લાસ્ટ પેનો સૂચકાંક માંગ્યો હોત તો 4x ની અંદર x ની જગ્યાએ આપણે 33.54 મૂકી અને 4 સાથે ગુણાકાર કરો તો પણ આપણને જવાબ પ્રાપ્ત થઈ જાય અહીંયા દોસ્તો આપણે દાખલા નંબર 13 અને 14 પૂર્ણ કરીએ છીએ તથા સેક્શન પણ આપણો પૂર્ણ થાય છે હવે આપણે નવા સેક્શન તરફ જઈએ દોસ્તો તો ડી પછી આપણો ઈ વિભાગ છે વર્ષ 2010 ને આધાર વર્ષ લઈ અહીંયા આધાર વર્ષ આપણને કીધો છે વર્ષ 2012 ની જુદી જુદી વસ્તુઓના ભાવ અંગેની નીચેની માહિતીનો ઉપયોગ કરી સામાન્ય સૂચકાંક મેળવો દોસ્તો અહીંયા આધાર વર્ષ આપણને 2010 લેવાનું કીધું છે ચાલુ વર્ષ આપણને 2012 આપેલું છે સૂચના એ જુદી જુદી વસ્તુઓ એક કરતાં વધારે વસ્તુ આપણને આપેલી છે ત્યારે આપણે એનો સામાન્ય સૂચના ગણવો પડે આપણને આપેલું છે વસ્તુ બીજું ખાનું આપણને આપેલું છે એકમ ત્રીજું ખાનું આપ્યું છે વર્ષ 2010 એટલે આધાર વર્ષનો ભાવ 2011 એટલે ચાલુ વર્ષનો ભાવ અને સૂચકાંક આપણે સામાન્ય સૂચકાંક શોધીશું એક કરતા વધુ વસ્તુ જ્યારે આપેલી હોય ત્યારે કમ્પલસરી એનો સામાન્ય સૂચકાંક આપણે મેળવીએ છીએ તો દોસ્તો સૌ પ્રથમ આપણે વર્ષ લખીએ સામાન્ય સૂચકાંક દાખલા નંબર 1 સેક્શન એ પહેલું ખાનું આપ્યું છે વસ્તુ બીજું ખાનું આપણને આપ્યું છે એકમ એકમ આપ્યા છે પણ ફેરવવાના નથી
वर्ष 2010 नो भाव जेने आधार वर्ष कहीशुं अने वर्ष 2012 नो भाव जेने आपणे चालू वर्ष कहीशुं। दोस्तों वस्तुनी अंदर ए वस्तु बी वस्तु सी वस्तु डी वस्तु અને ઈ વસ્તુ આપેલી છે। એકમની અંદર પહેલા ક્વિન્ટલ છે, પછી કિલોગ્રામ છે। અહીંયા એક ક્વિન્ટલ 10 કિલોગ્રામ એ કોઈ સૂચના નથી, એટલે એકમો ફેરવવાના નથી। ડઝન આપણને આપ્યા છે તો ડઝનમાં જ ભાવ છે, મીટર આપ્યું છે અને લાસ્ટમાં લીટર આપણને। એક પણ એકમ ફેરવવાની સૂચના નથી, અહીંયા 5 લીટર કે 10 ડઝન કે 1 ડઝન કે કોઈ સૂચના નથી। અંદર પણ નંગ કે ગ્રામ કે કિલોગ્રામ કાંઈ છે નહીં, એટલે ક્વિન્ટલના જ ભાવ આપણને આપ્યા છે 110 120, કિલોગ્રામના જ ભાવ આપ્યા છે 50 70, ડઝનના જ ભાવ આપ્યા છે 40 60, મીટરના ભાવ આપ્યા છે 80 અને 90 અને લાસ્ટ લીટરમાં 20 અને 20। દોસ્તો ત્યાર પછી આપણે એક ખાનું બનાવવું પડે આની અંદર। આપણે સરવાળો લખીશું, અહીંયા લખીશું સામાન્ય સૂચકમાં, જેની અંદર સામાન્ય સૂચનાનું સૂત્ર જાણો સરવાળો ભાગ્યા વસ્તુની સંખ્યા 1 2 3 4 5, 5 વસ્તુ જોઈએ તો 5 વસ્તુનો આપણે એનો ભાગાકાર કરીશું। દોસ્તો અહીંયા આપણે સામાન્ય સૂચકાંક શોધવા માટે ચાલુ વર્ષનો ભાવ છેદમાં આધાર વર્ષનો ભાવ ગુણ્યા 100, અચળ આધાર એ રીતે આપણે ચાલુ વર્ષનો ભાવ છેદમાં આધાર વર્ષનો ભાવ ગુણ્યા 100 એ સૂત્ર મૂકીશું તો 120 ભાગ્યા 110 ગુણ્યા 100, ચાલુ વર્ષનો ભાવ 120 ભાગ્યા આધાર વર્ષનો 110 ગુણ્યા 100। વસ્તુ એ માટે બી વસ્તુ માટે ચાલુ વર્ષનો ભાવ 70 આધાર વર્ષનો ભાવ 50 ગુણ્યા 100। અહીંયા ચાલુ વર્ષનો ભાવ 60 આધાર વર્ષનો ભાવ 40 ગુણ્યા 100, અહીંયા ચાલુ વર્ષનો ભાવ 90 આધાર વર્ષનો ભાવ 80 ગુણ્યા 100, ચાલુ વર્ષનો ભાવ 20 ભાગ્યા 20 ગુણ્યા 100। કેલ્સિયમની મદદથી આપણે દરેકનો ભાવ શોધી કાઢીએ તો 120 ભાગ્યા 110 ગુણ્યા 100 109.09। આગળ 70 ભાગ્યા 50 ગુણ્યા 100 140, 60 ભાગ્યા 40 ગુણ્યા 100 150, 90 ભાગ્યા 80 ગુણ્યા 100 112.5, 120 એટલે 100। આ બધા નો સરવાળો કરવાનો છે, આપણે સામાન્ય સૂચકાંક શોધતા હોય તો બધી જ કિંમતનો સરવાળો, એટલે કે 109.09 પ્લસ 140 પ્લસ 150 પ્લસ 112.5 પ્લસ 100 611.59, અને લાસ્ટમાં સામાન્ય સૂચકાંક બરાબર 611.59 ભાગ્યા 5 122.92
32 પાંચ નંબર પાંચથી વધારે છે એક અંક આપણે ઉમેરીને લખ્યું છે અહીંયા સેક્શન એ નો આપણો પહેલો દાખલો સામાન્ય સૂચકાંક પૂર્ણ થયો 122.32 એનો સામાન્ય સૂચકાંક પ્રાપ્ત થયો દોસ્તો આજે અહીંયા આપણે સેક્શન એ ના પહેલા દાખલાએ અટકાવીએ છીએ આવતીકાલે અહીંથી થોડુંક આગળ લઈશું એના પછીના દાખલા ગણીશું